પદ્માવતીએ પ્રીત બાંધી રણશુરાની રાખતી ભૂતડાયજી ભારતારની જુવતી બની ગઈ જોગણી તોય પ્રેમ બીના પોખ જોયા તળકથા ધરણી તણીજી તળકથા ધરણી તણીજી તળકથા ધરણી તણી શ્રી પુરુષાર્થ શૈક્ષણિક સંકુલ ભાણવડ પ્રસ્તુત નાટક વીર માંગડાવાળો અને સતી પદ્માવતી. લેખક માલદે આહિર. ગાયક વૃંદ માલદે આહિર, લલિતા ઘોડાદરા અને કોરસ ગ્રુપ. રંગભૂમિ અભિનય પુરુષાર્થ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થી ભાઈ બહેનો. દિગ્દર્શક નિર્લોક પરમાર. સૌરાષ્ટ્રની ભાતીગળ ભૂમિકામાં કંઈક સંત શુરા ભક્તો થયા છે. એમાં ગોપાલક કૃષ્ણચંદ્રની ધરતી સમ બરડાની પ્રાગરાળ ભૂમિમાં કોતરો, કરાડો અને ડુંગરાના શણગારથી શોભંતી ઘુમલી નગરી, અલૌકિકતાની આલબેલ પોકારતી અનેક અમર પ્રેમીઓના સારસ્વત પ્રેમની યાદ કાયમ સંઘરી બેઠી છે. સોન હલામણ હોય, રાખાપત બાબરીઓ ને સોન કંસારી હોય, મેહ જેઠવો ને ઉજળી હોય, ચૂડ વિજોગણ હોય કે નાગભાણ અને સોન કાઠિયાણી હોય કે પછી જેનો જગમાં જોટો ન જડે એવી અજોડ કથની, જેના સત્વસભર દૂધમાં અમૃતના રહેઠાણ છે એવા મોંઘામૂલા ગૌધનને રક્ષવા પોતાના પ્રાણનું બલિદાન આપનાર મરદ બંકડા વીર માંગડાવાળાની અમરગાથા હોય. એવા ભાણવડના પાદરમાં આજ પણ એના પાળિયા અમરતાની ઓઢણીઓ ઓઢી અણનમ અને અભેદ રહ્યા છે. આજ પણ ભૂત વડલો પ્રતાપી ભૂતકાળ અને અસ્મિતા જાળવીને અડીખમ ઊભો છે. મોર પીછાના રંગો જેટલા રંગે ઉભરાતી ઇતિહાસની રંગરેજી ઉપર લોક સંસ્કૃતિનો કસુમલ રંગ કાયમ રહ્યો છે. એની ઉપર બીજો રંગ ચડ્યો નથી. લુગડું ફાટ્યું પણ ભાંયતું નથી ભૂષાણી. એને કાળનો કાટ નથી લાગ્યો. બરડાની ધીંગી ધરાની મર્દાનગી, નેક ટેક અને ગાયોના રક્ષણ ખાતર પ્રાણની પણ પરવા કર્યા વિના જેના જીવતર રણ સંગ્રામમાં રહ્યા, જેના લોકહૈયે કાયમ વસવાટ છે, એ અમરગાથા નાટક સ્વરૂપે પ્રસ્તુત છે વીર માંગડાવાળો ને સતી પદ્માવતી. સરજિયા જીતો તેનું રતન સંસાર. પદ્મા, એ પદ્મા, આમ જો કોઈ અજાણ્યા વનરીઠા મહેમાન ઘુમલીમાં ભૂલા પડ્યા લાગે છે. હા, લાગે છે કોક રજવાડું. જાણ્યા શું પ્રીતડી
પદ્મા, ઘોડો ને અસવાર બે હરખા લાગે છે. કોણ હશે? પૂછી જ જો ને કોણ છે એ આફેડા કે હે. આવું રૂડું મને સામે જડે તો બે ગણું દેખાય હો. મહેમાનનું કયું ગામ? ધાતરવળ. પણ તમારું? અમારું આ જ ગામ. પણ તમે અહીં કેમ? મામાને ત્યાં. ભાણ જેઠવા મારા મામા થાય. ઓ તો ભાણવડના ભાણે જેમને. એ છોકરીઓ, કોણ છે આ જુવાન? એ શેઠ બાપા, ઈ ભાણ જેઠવાના ભાણે જ છે. અરે તો અમારા ભાણે જ કહેવાય. એ આવો આવો, એ પધારો મહેમાન, પધારો. એ બેસો ને મહેમાન, એ બેસો. એ પદ્મા, હા, એ આ મહેમાન માટે આપણી મૂંજળી ગાયનું દૂધ, તજ, એલચી, જાયફળ આ બધુંય નાખીને કઢિયલ બનાવો, કઢિયલ. શેઠ, ગાયનું દૂધ તો એમને એમે ગુણકારી જ હોય. રેવા દ્યો ને હંધુય. એમ તે કઈ હલતાય છે મહેમાન. કઢિયલ દૂધ વીણ તો પરોણાગત અધૂરી જ ગણાય. એ કાનુડાએ ઉઘાડે પગે વનમાં ગાયો ચરાવી, દૂધ ઘીની રેલમ છેલ બોલાવેલી. એની આ ભૂમિ, એ દૂધ તો પીવાનું જ હોય ને. શેઠજી, ગૌધણ તો ગામનો શણગાર કહેવાય, શણગાર. એ હવે સાચું કીધું હો. એ આપણા ઋષિ મુનિઓએ તો કીધું છે કે જ્યાં ગાય બંધાય ત્યાં કોઈ માંદું ન પડે. ને કીધું છે કે સબકો ભોજન ઘર મિલે, મિલે વસ્ત્ર અરુછાસ, ગૃહ में एक एक गौ रहे वो गुरुवर की आस. વાહ વાહ વાહ. એ શેઠ બાપા, કોઈ જાત્રાળુ તમને મળવા માંગે છે. પાદરે ઊભા છે. એ આ છોકરીઓ, આ મહેમાનની પરોણાગત બરોબર કરજો હો. એ હું ગયો એવો આવ્યો. અરે, આ ચોપાટ કોણ રમે છે હે? આમ રમનારાની વાટ જોઈ પથરાઈને પડી છે કે શું? ઈ તો અમારા પદ્માબેન રમે. એને ચોપાડમાં કોઈ જીતે જ નહીં ને. ઓ, તો એવા બળુકા પાસાના પારંગત છે એમ ને? હા, જેવા તેવાનું તો ગજ્જુ જ નહીં. હા, તો એક બાજી માંડવી પડશે. જોઈએ તો ખરા, આ પિતળિયા પાસાના ખેલંદા કેવાક પાણીયારા છે. રેવા દ્યો મહેમાન, રેવા દ્યો. આ કઈ તલવારું નથી ફેરવવી. આમાં તો હૈયું ને હાથ બે કામે લગાડવા પડે. હા, આ કઈ રણ મેદાન જેવું સહેલું નથી. ઘોડા માથે બેસી ખાંડા ખખડાવા સહેલા છે, સમજા કે નહીં? બાણ બરછીથી વિંધવા ને વિંધાવવું સહેલું છે. જ્ઞાનીને એના જ્ઞાનનો ભાર લાગે એમ બોલીને કાં હરાવો? ઈ તો દાવ મંડાય તો ખબરું પડે. એને કે દાવમાં હું મૂકશો? મહેમાન, દાવમાં શું મૂકશો? દાવમાં? હા, દાવમાં આ અમારી તલવાર. ના રે, તલવાર જીતી અમારે કોને હરાવા જાવા? તો બીજું દાવમાં મુકાય એવું કાંઈ નથી. પણ હા, તમે કહો તો અમારું મોંઘા મૂલનું દલડું દાવમાં મૂકીએ. ને ચોપાટ હાર્યા તો તમે કહો એમ કરશું. પણ દાવમાં તમે શું મૂકશો એ તો કયો. અમે દલડું જ મૂકીએ. ભલે થઈ જાય આજ તો. લ્યો માંડો પિતળિયા પાસા, પેલ તમુ કરો અને ફેંકો પાસા. પદ્મા,
જોજે રંગ જાય નહીં. હા હો. આજ તો આ રણવીરને હરાવીએ છૂટકો. એ તમે ચોપાટ અને અમે ચોગઠા આન દલના નાખો જ દાવ એ પણ લેવા લાખેણો લાવ રે અરે કોઈ પ્રીત્યુ ભીનોય પદ્માવતી. કેમ કઈ ઓહાણ આવ્યું? કોઈને વાયદો કરીને આવ્યા કે કો સજના યાદ આવ્યા? હા હા પદ્મા, હું માને કહીને આવ્યો હતો કે હમણાં જ આવું છું. એ વાટ જોતા હશે. હું જાઉં, ફરી આવીશ. પણ બાજી તો પૂરી કરો. આમ અધૂરી બાજીએ કઈ જવાતા હશે? પદ્મા, વાળાનો વાયદો છે, ફરી આવીશ. માંગડા, આ ચોપાટ ને ચોગઠા યાદ રાખજો. ભૂલાય નહીં આ અધૂરો દાવ. હા પદ્મા, ચોપાટ ને ચોગઠા તો ભાવલગ ભૂલાવશે નહીં. આ પિત્તળિયા પાસા ને આ હેતાળ હૈયાના માનવી, અમારી એ યાદ જાળવજો. તમારી યાદ તો પૈંડમાં પ્રાણ છે ત્યાં સુધી નહીં. અરે હાથે બહુ સંઘરી રાખશું, પણ તમે નો ભૂલતા હો. અમે તો ભૂલી રહ્યા હવે. પદ્મા, હું વિચારે ચડી છો? ઘાયલ થઈ ગઈ કે હું? કેમ આ મૂંગી મંતર બેઠી? કોઈની નજરું લાગી ગઈ કે હું? ના રે, પણ મને વિચાર થાય છે કે માંગડાને મેળે મારું હૈયું કેવું ટાઢક અનુભવતું હતું. એના ઓહાણ મારા મનડેથી અળગા નથી થતા.
કેમ જાણે કોઈ પરભાવનો નાતો હોય ને એવું લાગ્યા કરે છે. એ વાકડી મૂછો, હેત નીતરતી અમીરસ આંખું મારા માયલેથી ખસતી જ નથી. એવું તે હોતું હશે. એવા જુવાનડા તો આવતા જાતા હોય. પારે વાજી રતિયું, સરજુ પાહર્યું, ઘાટે કશુંબે ઘૂંટ્યું, વાલમજી અખિયું. અરે એમાં કઈ ઢીલા પડાતા હશે. પ્રેમના પડીકા પકડાવી ગયો. હવે જાવા દે. આવા જુવાન તો ત્રાંબ્યે મળે 13. સુખે ના સુવે 3 જણા, કહો સખી કિયા. પ્રીત વછોયા બહુરણા, જેને ખટકે વેર હૈયા. એની યાદ મને વીંટળાઈ વળી છે, જેમ વૃક્ષને વેલડિયું, ઘડીએ અડકી નથી થતી. લે પદ્મા, હવે હાવ રાખ. આ જુવાન તો ઘાયલ કરી ગયો. લે હાલ, હવે થોડું ભોજન કરી લે. આમ ક્યાં સુધી ઝૂર્યા કરીશ? સેજા સૂની સજણા, ખાવું કડવું ઝેર, તમો વીણ માંગડા, ઉજળ મહૈયા વેલ. પ્રીતની પછેડી ઓઢાડી ગયો, દલડામાં દાહ લગાડી ગયો. હવે રાઈક પદ્મા, આવા જુવાનડા તો આવતા જાતા હોય, એને તો ઓહાણે નહીં હોય. તું તો આખો માળો હારી બેઠી હોય એમ નિમાણી ઢેલડીની જેમ બેઠી છો.
ચોપાટની રમતમાં ક્યારેય નહીં હારે, આજ હૈયું હારી બેઠા. મને અવધોડ ઉપડ્યાની યાદના મનડું માળે બેસતું નથી. ચિત્ત ચોરાયું, હૈયું હરાયું, આ ભમરલો જીવન બાગ મહેકાવી ગયો. રૂપ સોહામણું જ રે, એને હૈડે ટહુકે મોર, એ તો કાપે કાળજ કો. કા માંગડાભા, આમ નિમાણા મોરલાની જેમ કાં બેઠા? આજ તો ખંડમાં કીડીના ઝાંઝર સંભળાય એવી શાંતિ પથરાણી છે હો. પણ બા, આ મૂંઢની જેમ કેમ? બસ એમ જ ભેરું. આફરડું અશક ન હોય. કોઈએ અપમાન કર્યું કે કોઈએ મેણાના ઘા કીધા કે કોઈ મંત્રેલ પાયું? બોલો બા, બોલો. મેણાના ઘા તો હજીએ રૂજાય ભેરું. આ તો નેણાના ઘા બહુ બહુ રૂજાવા કઠણ. હા, એમ ચોખવટ કરો તો ખબરું પડે. મનની વાત હંગરી રાખીએ તો પીડા વધે અને માર્ગે નો નીકળે. હો બા. ભા, નેણા અને મેણાના ઘા રૂજાવા બહુ કઠણ. એમાંય ઘાયલ થયેલ અને હાજા કરવા તો હકીમોએ હાથ ધોઈ નાખેલા. બેરો, અમુક દર્દના માર્ગ નથી હોતા. ઈ તો મનવેદું હોય ઈ જ જાણે. અરે બા, એમ શેકીને વાવો શામળા તો ઉગે નહીં અનાજ. એમ વાતને વળ નો ચડાવ. ફોલ પાડો તો દરદ પકડાયો. કઈ પાપ કરમ થઈ ગયું કે કાંઈ હારીને આવ્યા કે કોઈએ હરાવ્યા? બોલો બા, બોલો. પેરુ, હારીને આવ્યો છું. હા, હન તું સમજી ગયો. એમ તો અમે મદારી લાલવાદી મહિલા ઘટ ઘટની જાણી લઈએ. હો, હું હાર્યા ઈ તો કયો, કોળું કે તરવાર? બેરુ, ચોપાટના દાવમાં દલડું હારીને આવ્યો છું. એમ? આ મીઠી મૂંઝવણનું કારણ હવે સમજાણું. કઈ વિગતે માંડો તો ગમ પડે ભા. કેમ જાણે પરભવનું બંધન હોય એમ એને મળે કંઈક ઉખડવા માંડેલું. કાળ જે ટાઢક થયેલી. પેરુ, મનડું ક્યાંય ઠેરાતું નથી. આખડિયું આખડિયું જાણી યારિયું અન હરજું હરજું જ પારિયું. એ પછી જેના હામે જોન નો ધૈયું એ એના કાળ જ હોરિયું. એના રે રે જોને કાળ જ હોરિયું. ઓહો, તો કાળજા વિંધી હાર પર વિતરું ભા. આમે માંગણા ભા, પુરુષ જાત ગમે એટલી મૂછે તા દેતી હોય પણ નારી આગળ માંડે નાચવા. એમાં આપણો હું ધોખો હે ભા? ના ભેરું, આ તો ભાવની ભાઈતું પડી ગઈ. બહુ લગ બોલાવી કઠણ એમ મારો આતમ કીએ છે. હવે જાવા દ્યો ને માંગણા ભા.
એટલું અશક મનમાં ન આણીએ. આવી અપસરાયું તો ખાંડિયું મોઢે જડે, આમ ઢીલા પડીએ કઈ માર્ગ નો નીકળે. સજની સળગાવી હાલિયા ને જેમ હૈડામાં હોળી, આખડીએ યમી જરે એ જેમ ઘાયલ સુરની જોડી, એવા આખડીએ યમી જરે જેમ ઘાયલ સુરની જોડી. વાહ મુંજો બા માંગડો ખરો વિંધાણો, 10 દુશ્મનના ઊભા ફાડિયા કરનારો ભેરું મરદ માંગડો, આજ નારીના નેણ બાણે ઘાયલ હુઓ. બાયલ આકડે મર્દ બેઠું છે વો. હે? હા. આકડે મધ ને એ માખ્યું વિનાનું દુશ્મનને ભો ભેગો કરવાનો ભલો અવસર આવ્યો છે. પણ બાયલ, સિંહની બોયડમાં હાથ નાખતા જાજુ વિચારી લેવું, નકર સરનામા વિખાઈ જાય હો. હું બાયલ જ્યાં ત્રાટકું ને ત્યાં ધરતી ઉજ્જડ કરી નાખું. મારી આ તલવારે ભલભલાના પાણી ઉતારી નાખ્યા છે. મારી તલવાર લાખાડા લુવારની ઘડેલ ને મોનિયા વાઢાળાની હજવેલ, જેને અડી ઈ છેલ્લા શ્વાસ લેવાય રોકાણા નથ. બાયલ, તલવાર ગમે એટલી ધારદાર હોય પણ એનાથી પાણી નથી કપાતું. હવે છાંદણા રેવા દે. વેરની આગમાં મારે કાઢજે કાળા વિચ્છીની વેદના ઉપડી જ. તો બાપુ ગલા તલા રેવા દ્યો ને, અક્કી બકીને કહી દ્યો મરદને મુહૂર્ત નો કાઢવાનું હોય. ઢીલામાં ઢેખારો નાખમાં. તો હુકમ કરો, આય કઈ બાબલા બચોડા નો સમજો. હા બાપુ. સાથીઓ સાબદા થઈ જાઓ. કાલ ભાણવડનું ધાણ વાળવાનું છે. ધ્યાન મારીએ કાસુ ન કપાય. હાવજને મોઢે બગાહું ઉડાડવાની છે. કાળના મોઢામાં જવાનું છે. તો બાપુ થોડો છાંટો પાણી થઈ જાય છેલ્લી વારું ને. હા બાપુ. એલા બીઝલ ક્યાં ગયો? એ હા બાપુ. એલા સાંભળ, જૂનો ગોળ, ધતુરાના ફીંડવા, ભાંગની કડીઓ, તાંબાનો કાઠ, હારી પેટ હેડવી, આથો લઈ કેસર એલચી નાખી રંગાળો બનાવો. છાંટો લઈ લઈએ લાવ. અને એલા ઓગળ ઓકાઈ તૈયાર રાખજો. હા બાપુ, ભણને ભેટવા જવાનું છે. ફરી પીવાનો રોકાણ નો રીએ તો વહવહો નો રીએ. બડી અપ્સરાયું કહેશે કે કોરા ધાકોડા આવ્યા, વરમાળાયું નહીં પહેરાવે પાછ્યું. અને જો દલીમાં પાણી ભરી સલમમાં મચ્છુની ઠીકરી, ખેરના અંગારા તૈયાર કરો. વાલિયા ગાબુડાની બજાર, ખંભાળિયાનો જરદો અને આ છોટિયા વાળનો ગોળ. અરે બાપુ, તમ તમારે હટ લઈને કેજો, આવે કલાંબા નો માંડો તો બસ.
અલા ખુમાણસંગ, રાહડાની રમઝટનું શું થયું? બાપુ તમારા હુકમની વાયટું છે. એમ તો થવા દ્યો રાહડાની રમઝટ. થવા દ્યો, થવા દ્યો. નન નન ત્રંબક ગાજ છન નન નન સંગ સાજ બાજિત બેના તોય તન નન હી તંત્રી ગાજ ભન નન ભૈરી જુચાર તન નન હી ચલિત નાર નાચિત નૈના ચલમલ જલ ચંદ જલક ખલમલ ખલ ચૂડ ખલક અલક લલક મુક્ત ચલક બાजे बाजे आज देखो श्री नंद नंद ब्रज में विहार कांद कृष्ण चांद करत चांद न्यारे न्यारे कृष्ण चांद करत चांद न्यारे न्यारे બાપુ બાપુ માફ કરજો, તમારા રંગમાં ભંગ પાડ્યો. પણ શું થયું? કેનું મોત આવ્યું? બાપુ બાયલ ચાલુઓ ગામનું ધણ વાળી ગયો. બંધ કરો. હટ કાયર, સિંહની બોર્ડમાં હાથ નાખ્યો ને માલા. દગેથી વેર વાળવા નીકળો. નાનબા, તમે બેનને બોલાવો. જી બાપુ. કુમાનસંગ, તખુબા, રવુબા, જોગબા, ધીંગાણાની તૈયારી કરો. જી બાપુ. જય ભવાની, જય ભવાની. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બેન. હા વીરા. અમે ગાયોની વારે જઈએ છીએ. ભાણેજ માંગડો ખંડમાં પોઈડો છે. ભૂલે ચૂકે એને આ વાતની ગંધ ન આવે. હા વીરા. એને લગરી કે જાણ ન થાય એનો ખ્યાલ રાખજો. મારે મન ઈ પારકી થાપણ ગણાય. હા વીરા, ધ્યાન તો રાખશું, પણ વાયુના વાવડે ખબર પડશે તો ક્ષત્રિય બેટો ઝાયલો કેમ રહેશે? ભલે બેન. જય ભવાની, જય ભવાની. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ભવાની, જય ભવાની. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
માં, કમાડ ઉગાડો. આ સાંકળ ભેળવાનું કારણ શું? મને આ બૂંગીઓ ઢોલ ને સિંધુડાના નાદ કા સંભળાય? કમાડ ઉગાડો માં. દીકરા, કમાળ નહીં ઉગડે. કેમ કમાડ નહીં ઉગડે? ના દીકરા, કમાળ તો નહીં જ ઉગડે. માં તું કંઈક છુપાવે છે. આ રણભેરીના અવાજ મારા અંતરને અકળાવે છે. આ સિંધુડાના નાદ સુણી હું રાજપૂત બચ્ચો આમ બખોલમાં ભરાઈ રહું તો ક્ષત્રિય વટને કલંક લાગે. કમાળ ઉઘાડ માં. કેમ કાંઈ જવાબ નથી દેતી માં? માં, તારું મૌન મારા માયલાને મૂંઝવે છે. જવાબ દે માં. ના બેટા ના, મામા ના પાડી ગયા છે. માં, હવે મારી ધીરજની કસોટી ન કર ને કમાળ ઉઘાડ. ના દીકરા ના. માં, મારા ગળાના હમસે તને ઉઘાડ કમાળ. હું કમાળ ખેડવી નાખું ઈ પેલા કમાળ ઉઘાડ માં, કમાળ ઉઘાડ. માં, આ રુધિયાના ધબકાર સંભળાય એવી શાંતિ કહી દે છે કે નક્કી કંઈક ઘટના ઘટી છે. દીકરા, આ ફરડા આવા અશક ન હોય. કહી દે માં, કહી દે માં, તને મારા હમ છે. દીકરા, તું તો મારા બુઢાપાની લાકડી, આ આંધળીની આખડીને મારું રતન. દીકરા, માં, હવે બસ થાય છે. ધીરજ ખૂટી છે. કહી દે ને માં, કહી દે. દીકરા, બાયલ ચાળવો ગાયોનું ધણ વાળી ગયો છે. મામા વાર લઈ પાછળ ગયા છે ને તને જાણ ન કરવી એમ કહીને ગયા છે. ગાયોના ભાંભરડા સંભળાય ને હું કાયરની જેમ બેઠો રહું તો મારો રાજપૂતનો ધર્મ લાજે. અરે 71 પેઢી માથે મહીષના પીંડા સળી જાય, રાવ નરકમાંથી છૂટાય નહીં, બોઠા પળનો પાર નો રીએ. અરે મર્દાનગી રંડાઈ જાય માં, મર્દાનગી રંડાઈ જાય. દીકરા, મામા ના પાડી ગયા છે. ભલે ના પાડી ગયા, મારો ક્ષત્રિય ધર્મ કહે છે કે મારે જવું જ જોઈએ. આસમાન ભલે તૂટી પડે, બ્રહ્માંડ ભલે ખળેડે, મારે જવું જ છે. દીકરા, લે તુને મીઠડા લઉં ને કેસર છાટડા કરું મારા મરદ. દીકરા, માં, તારા દુખણા તો આપ પરાની ટોસે આથડાણા હશે હો માં. લે તુને મીઠડા લઉં. આવ્યો મારા મનનો માને, હૈયાનો હાર, મારો ભાવનો સાથી માંગડો આવ્યો. પ્રીતના પા
પછી જાજે ઠાણી માંગડા. આવો માંગડા, રંગ મોલે પધારો. ચોપાટ તમારી વાટ જોઈ પથરાઈ પડી છે હો. અધૂરો દાવ પૂરો કરો રાજ. ના પદ્મા, આજ નહીં. હું ગાયોની વારે ચડ્યો છું. માઢ ઉપર માંડેલ પિતળિયા પાસા, એની સોગઠીઓ સગા, માણ તો જાને માંગડા. પદ્મા, આજ હું ક્ષત્રિય ધર્મ બજાવવા નીકળો છું. ગાયોને હેમ ખેમ દુશ્મન પાસેથી છોડાવી પછી જ રંગભર માણસું ચોપાટ અને મનભર માણસું પિતળિયા પાસા. અમે વેપારી વાણિયા તમો રાજાની રીત પૂરો બહુની પ્રીત એ મળ્યા તમ શું માંગડા. હે માંગડાવાળા, તમુ મળીએ બુજાતા દીવડામાં દિવેલ પુરાણા. આપણા પ્રેમની સુગંધે મારો જીવન બાગ મહેકી ઉઠ્યો છે. માટે એક બાજી બાલમ, બસ એક બાજી. પદ્મા, વેળા રહેશે તો વળશું, બાકી અમારે રાજપૂતને તો પિયું અપચળો વેરી વચાળે વાસ, નીતરા વાગે ઢોલરા, આમાં ક્યાં ચૂડલે કી આશ. પદ્મા, વાળાનું વચન છે, પૈંડમાં પ્રાણ રહેશે તો પાછા વળશું, નિગર જીવા મુવાના જુહાર. એમ નો બોલ માંગડા, તું તો પ્રાણાધાર છો વાળા. તુને જવા દેતા મારો જીવ મૂંઝાય છે, મારો આતમ ના કીએ છે હો. પદ્મા, પદ્મા, એવા નબળા વહાણ મનમાં નો આણીએ. વાડા, વાયદે વળીશ ને. આ ચોપાટ, આ પાસા ને આ અધૂરી બાજી. હા પદ્મા, વાટ જોજે. વાતોની વેળા નથી, ગાયોના બાંભરલા સંભળાય છે. હું જાઉં. માંગડા, લે માંગડા, આ પિતળિયા પાસા વળતા યાદ રહે અધૂરી બાજી પૂરી કરવાની. પદ્મા, હેતભર રજા દે, ચોપાટ પાથરેલ જ રાખજે હો. દુશ્મનોને ભોમાં ભંડારી હું આવડ્યો. વાટ જોજે હો, ચોપાટ પાથરેલ જ રાખજે. હા માંગડા, મોત આવે તોય મુક્તિ નહીં માંગુ. પદ્મા, મારા છેલ્લા શ્વાસે તારું જ નામ હશે. પદ્મા, માંગડા. એ સોળ સોના ને જોન સોગઠે રે, અને અમે રંગ ભર રમશું ચોપાટ. એ પણ વાળાની જોજે વાટ રે. અરે અમે પદમાં પાછા વળશું. માંગડા, પદ્મા, માંગડા, પદ્મા. એ રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે, ધાગ ધાગતી ધરતી પોજું ફરતી, વિનાશ કરતી તેગ વળે. મર્દોની હાકે ધ્રુજે ઝાકે, ધૂળ્યું ફાકે તોય લડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કશું બલ રંગ ચલે જી, મરદ કશું બલ રંગ ચલે જી, મરદ કશું બલ રંગ ચલે.
બાયલ ભાઈરે થઈ ઓઈલો કાળ ઝાડ થઈ ત્રાટકો. હે લાવ તમારા મોં દિવેલ પીધા હોય એવા કાં થઈ ગયા? આ મુઘાડી ડાબલી જેવા મોં રાખીને હું જુઓ છો? તૂટી પડો. બાયલ આ માંગડો આવ્યો. બાયલ આ કાળોતરી નાગણી જેવી લપકારેલ હતી તલવારને પાડાના જીભ જેવી બરછી આપણા સાથીઓને ભારે પડતી આવે છે. ક્યાંક રણમાં જ રાત રહેવાશે. આ તો ડુંડા લણ એમ લણતો આવે છે. એલા નરભાવ ઢીલા નો પડો. એક લવર મુછિયાથી ડરી ગયા, ગાંગલાવ ચકલાથી ભાગ્યા. બાયલ ઈ ચકલું નથી, છણછેડાયેલો નાગ છે, નાગ. બાયલ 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 સંભાળ બરછી કાયર. હા માંગડો હેલો, કોઈ ઘા ન કરતા. હજી મોઢે માનું દૂધ ગંધાય ને રણજંગ ખેલવા નીકળો. પાછો વળી જા, પાછો નકામો કામ આવી જાય. અરે હઠ નમાલા, મૂંગા અને અબોલ પશુનો આશરો લઈ ધીંગાણા ખેલવા નીકળો કાયર. આજ તારો કાળ બનીને આવ્યો છું. બાયલ ને લલકાર, બાહટ હોળીની ઝાડુ ખાધી. આજ પહેલી વાર કોઈ આ બાયલ ને લલકાર્યો. વાહ મરદ બચ્ચો વાહ. કાયર, તુને કોઈ મરદનો બેટો આજ લગ થયો નથી લાગતો. આજ તારા ભાવના પાપ ભેગા થઈ ગયા. જુવાન, તને કોઈ ભાયડા ભેટા નથી લાગતા? નાહકનો હોળીનું નાળિયેર થઈ જાયસ. પાછો વળી જા. તારી આયરે ધીંગાણું કરતા મને શરમ આવે. જગ વાતું કરશે કે બાયલે છોકરડાને માર્યો. કો માટીડો હોત તો મોતને માંડવડે મોજું લૂંટાત. નાનો તોય નાગનો બચ્ચો, અરે નાનો તોય હાવજ બચ્ચો, નાનો તોય અગન તણખો. ચીથરા ફાળવાનું રેવા દે કાયર, ને ઉઠાવ તલવાર. જુવાન, એમ ફૂંક મારે પર્વત ન ઉડે. તંત મૂકી દે, હજુ વેળા છે. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં. રોશે તારી માં, તું પરદેશી પરોણ લો. આલા બાલા રહેવા દે અકર્મી. તારા જેવા મગતરા હાયરે મર્દાનગીના ખેલ ખેલતા મને શોખમણ થાય છે કાયર. હવે ડેડકડી તું ડારામાં દે. અમે રમાડેલ કાળી નાગના એમ વિચ્છીના ડંખથી ન મરીએ. બાયલ બાયલ બાયલ, દીવો ઓલવાવાનો હોય ને તો એ બળ બહુ કરે. તારે વીર પથારી પાથરવી જ છે એમ? મારી આ ભવાનીએ કંઈક ને ભોમાં ભંડાર્યા છે. જુવાન, બાબડાટ બંધ કર ને માટી થા કાયર. લીડના લાડા, હજુ કહું છું ખસી જા મારા માર્ગમાંથી. અરે હટ. આય કઈ છોડ્યું છબ્બે નથી રહી મે. લે તે તને ભો ભેગો કરી મારી માટી ટાઢી કરું. અરે લેતો જા. રણધીર રણબંકા અળક અટંકા નરનક લંકા ખડક દરે થેલે કાંડાળા વીરવટવાળા મરદ મુછાળા આંખ પડે કૌકાલ જાળ વિકરાળ ભયંકર મરદ માંગળો જંગ લડે જી મરદ માંગળો જંગ લડે. પડી પડો. અરે લેતો જા. હાકોટે હબ ક્યો નહીં
એ તો મચિયો ખાંગે માંગડો. આ તો જમરાત ને લોતરું દીધું. જટ કરી લ્યો, નકરા ખાણ કાઢી નાખશે. આ વિફરેલો હાવજ મહાન હાકડું કરી દેશે. હઠ નમાલા કોહળ, તગેથી કા કર્યો કાયર. તો તું એ લેતો જા. એક માંગડા બા, માંગડો મરાણો, માંગડો મરાણો. માંગડા બાયરે કઈરી પાડે જ પિંજરે પૂરેલો હાવજ અંતે પિંજરું તોડી આવી પૂગ્યો. કાળો કોપ થયો કોપ. મામા, ગાયોને કાજે ખપી જતા મહત પણ મીઠું લાગે છે. માને કેજો તારું દૂધ ઉજળું કરી બતાવ્યું. માંગડા મામા, પ્રાણ રૂંધાય છે. હું ના પાડી આવ્યો તો કે ના જગાડશો, તોય આ ઉતેલા વીરને જગાડ્યો. હવે બેનને હું મોઢું દેખાડીશ કે તારો મરદ કુંવર વીર ગતિ પામ્યો. મામા, આ પાસા મારી પ્રિયતમા પદ્માને દેજો. માંગડા, જેની હાયરે હું પ્રેમની ગાંઠે બંધાણો છું. ના માંગડા, માર્ગમાં મેળીના ઝરૂખે ઊભી મારી વાટ જોઈ ઊભી હશે. બોલ માંગડા, બોલ. મામા, અણહારથી ઓળખી લેજો. એની આંખોમાં મારી વાટના સપના આંજી ઝરૂખે ઊભી હશે. માંગડા, મામા, કેજો કે છેલ્લા શ્વાસે તારું જ નામ હોઠે ને હૈયા હતું. મારા છેલ્લી વારુના જાજેરા જુહાર કેજો. માંગડા, માંગડા. મામા, મારો પ્રાણ પદ્મામાં રહેશે. મામા, કેજો ચોપાટ સંકેલે નહીં, પાથરેલ જ રાખે. અધૂરી બાજી. માંગડા, વળી છે પાછી વાત ગુંડે મોઢે વાળની. આ તો એક લડો યસવાન એ મીટે મારો માંગડો કાનો દેખાય. આમાં મારો માંગડો કાનો દેખાય. એ ઘોડો આવે ઘૂમ
મારો માંગડો ક્યાં? મારો માંગડો ક્યાં? આનો રમનારો તો રડ માર્યો. માંગડા વાળા રણમાં રાત રાખ્યા, નેડો લગાડીને ઉતાર્યા કીધા. હે માંગડા, અમે આંધળા મોર જેવા હવે ક્યાં જાશું? ક્યાં જાશું? પદ્મા તારો પ્રિતા હરે રે જોન હિરણની હદમાં રહ્યો, એને જાજરા કે જો જુહા એમ મોરતા બોલ્યો માંગડો. માંગડાના છેલ્લા શ્વાસે તારું જ નામ અહીંયા ને હોઠે રમતું તું. તને જાજેરા જુવાર કીધા છે, લે આ પાસા લે. ને કીધું કે ચોપાટ સંકેલે નહીં, પાથરેલ જ રાખે, પાથરેલ જ રાખે. માંગડા, મારા માંગડા જીવતરની ચોપાટ સંકેલી હાલ્યો, જીવતરની ચોપાટ સંકેલી હાલ્યો. પણ સોયડો લાવો હરે રે માંગડાના મોસાળની આ તો કરસો માં કલપા એ પાડે ઉભી પદ્માવતી. માંગડા વાળા આ મધ દરિયે મૂકી ક્યાં હાલ્યો? મારા રુદિયાના રાજા અધૂરી બાજીનો વાયદો કરી હાલ્યો ગયો, અધૂરી બાજીનો વાયદો કરી હાલ્યો ગયો. એ સાચર તમારી સેવી અમે ગણીને ખાતર થયા, પણ હે તો હોતા ઈ હાયલા
શ્રી કૃષ્ણ કપૂરચંદ શેઠ. એ જય શ્રી કૃષ્ણ. આવો આવો દલીચંદ, તમારી જ વાટું હતી. તમુ તેડાવો તો આવું જ પડે ને. દ્વારકાના દેવની જેમ હાજરા હાજર, પછી આંખ્યું ચોડવાય ઊભો ન રહું. ઉગાડે પગે હાલી નીકળું. લ્યો કરો કરો, તમારી પરમ પીડાની વાત કરો. વ્યવહારની વાતમાં મને ઘઈડ ન પડે. આવી વાતુમાં શેઠાણી ડાપણ ડાયા છે, એને જ બોલાવું. એ સાંભળું, એ આ દલીચંદ આવ્યા છે, જરા આવજો તો. એ આવી. આવો આવો દલીચંદભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. દલીચંદ કંઈક વ્યવહારની વાત કરવા આવ્યા છે. હું લાડનને તેડતું આવું. દલીચંદભાઈ, અમારે અમારા લાડકા દીકરા લાડરચંદનું વેવિશાળ કરવાનું છે. જો કોઈ હારી કન્યા હોય તો કહેજો. મારું રોયું જે આવે એ કીધા કરે કે તમારો લાડણ કુંવારો રહેવાનો. અરે શેઠાણી, અમુ જેવા હજુ ધરતી માથે જીવે ને લાડણ કાંઈ કુંવારો રહ્યા તો અમારે જીવતા જ હિમાત લેવી પડે. ઈ તો મેં કીધું, ગામને મોઢે ખંભાતી તળા ન લગાવી દઉં તો હું ચંપા શેઠાણી નહીં. હાચું, હાવ હાચું શેઠાણી. ગામના મોઢે ગયણા થોડા બંધાય, એના તો મો સીવી લેવાય મો. મારો રોયો ભગવાને ડાળખા નથી નમાવતો. તે આ બધાની બોબડી બંધ કરી દો મારા લાડણિયાનું ગોઠવાય ને એટલે. શેઠાણી, એમ ભગવાન ડાળખા નો નમાવે. ઈ હવે નિવેદનો બંધાણી થઈ ગયો છે. એમ જા કે નહીં. હું દલીચંદ ભલ ભલાના ગણેશ પીકડી પકડી બાંધી દઉં. અચ્ચો અચ્ચો વાનો કરો, અચ્ચો અચ્ચો. ભાઈ, કઈ ગઈડ પડે એવું કયો. આમ ફેર ફૂદડી નો ફેરવો. હવે ઠીક. જો શેઠાણી, મારી પાઘડી પ્રમાણે નિવેદ ધરવા પડે હો. મફત ચંદનમાં મગજ કુસ્તી નો થાય. પંડિતાઈના પોટલા છોડવા પડે. શેઠને પૂછીને કેજો તમારે. બેસો તો ખરા. એ શેઠ તો અમારે ગાયના ઉપલા દાંત જેવા છે. હાવ ભોળાનાથના ભાઈબંધ. લીએ લાલો ને ભરે હરદસ. જેમ ખાડે ડૂચા ને દરવાજા મોકળા. ઈ તો તમારો ઘરનો મામલો કહેવાય. હું તો નિવેદનો બંધાણી. પ્રભુજી નિવેદ વિના ધંધો ન કરે. સમજા કે નહીં? આમ તો અમારા લાડણના ખાંડીઓ મોઢે માંગા આવે છે. હા, પણ અમુરિયા ભોળા બબૂતગર ક્યાંક કપાતર માણસ ઘરમાં આવી જાય તો કુટુંબ કણો ને ભીત બોરિંગ જેવું થાય. બાપા, ગોરાના પાણી અણગરીએ તો મારે ગામના પાણી પીવા પડશે તમારા લાડણચંદ આટું. હા દલીચંદભાઈ, તેલ ને તેલની ધાર બે જોવા. એક તો મારું ભર્યું ભાદર્યું ઘર, વળી કોઈ લાગ્યો ભાગ્યો નહીં. તો હવે મારે કઠોળે હાથ નાખી ઇંદરની અપસરા ગોતવી પડશે. ઈ તો જેણે પાંચે આંગળીએ પૂઈ જાય છે ઈ આ ઘરમાં મોડીઓ મૂકશે. થોડી ધીરજ દાણા ધરજો. ચોકટું બેહાડે જ પાર. હા, તમારે ઉતાવળ નથી. ક્યાંક ઊનું ખવાઈ જાય તો દાદી જવાય. બાપા, એક તો અમારી ચામડી કુણી. અરે અચ્ચો અચ્ચો વાનો કરો શેઠાણી. એમ તો હું એ માણસ બાપવાની વિદા પડ્યો છું. એમ તો અમે અમારી જાત ઘસી નાખી છે. આ મોવાળા તડકામાં ધોરા નથી થયા. આ હાઈડની કાંગસ્યું કરી નાખી છે મારા લાડણ હાટું. શેઠાણી, આ કાયાને કાળનો કાટ લાગે. સમજા? નિરાતવા નિંદ્રું કેસો. લાડણને વરરાજો ને ચંપા શેઠાણીને સાસુડી બનાવીને શ્વાસ લઈશ. હું દલીચંદ ભલ ભલાના ચોકટા ગોઠવી દઉં, પણ શેઠાણી અડધા નિવેદ પેલા હો. એ વ્યવહારની વાતમાં ન હાલે. તે અમે ક્યાં ના પાડી? હા, આમ ઉદારતા રાખો તો અમે ખારા રણમાંથી ચડોટી ગોતી લાવીએ. અમે એમ તો મોટા મદારી હો.
અમારી ધીરજની કસોટી ન કરો ને કાલથી જ કામ ઉપાડો મારા લાડણના બાઈકના તાળા તોડવાનું. શેટાણી એમ બાઈકના લીટા મહેનતથી નો ભૂહાય. એમાં તો લક્ષ્મીજીના રથડા રોકવા પડે હો. માલે ઢોળું લેવું છે લે. બેટા ઘોડું આપણે શું કરવું? માલે પૈણવા જાવું છે લે. માલે પૈણવા જાવું છે લે. અમારો લાડણ જૈનમો તેદુનો પાઇકસાડી છે ને લાડનો ઘોણિયો છે. માં આ ટોન છે એને કયો ને મને પાટલી પહેરાવે. માલે વલ્લાજો બનવું છે લે. માલે વલ્લાજો બનવું છે લે. માલે વલ્લાજો બનવું છે લે. એ તો પૈણશે એટલે માંડશે પોપટવાણી બોલવા. ધીરોતા ભગત ધીરોતા, એ જ દવા ગોતવા જ આવી છે મારે. અમારે આ થોડો વધારે જ લાડકો છે, બાકી ડાયપનો તો સીમાડો. એ તો પૈણે એટલે બલ ભલા ડાયા ડમરા થઈ ગયાના દાખલા છે. મોટા મરદ મુચાડાએ મ્યાવ મીંદડી થઈ પાણીડા ભરે. દલીચંદ ભાઈ, લાડણનું જોઈ જાણી ગોઠવજો. મલક આખોય માથે લેજો. હા ભાઈ. ક્યાંક કોક રીહનું બંબુડું, ઝેરનું ઝાડવું કે આફતનું પડીકું બુટકી ન જાય, ઈ ધ્યાન રાખજો. ક્યાંક અમારે ભેરવ જપ ખાવો ન પડે. જોજો હો, ક્યાંક ડામ દેવાઈ જાય નહીં. પછી અમારે કીડીને ગોસનો ડામ ન ખમાય, ઈ ચોખવટ કરી દઉં. અમેરિયા ફૂલ જેવા ફોરા. અરે શેઠાણી, હું દલીચંદ દાખરિયો ઇન્દર મહારાજની અપ્સરા જૂટવી ન લઈ આવું તો કેજો, પણ નિવેદ હવાયા લઉં. આવા વધારે ડાયાવના ગણેશ માન મોંઘા બહુ હોય. લ્યો ત્યારે સુખની નિંદ્રું કેશો તમારે. હવે મારે જાગવાનું. એ જય શ્રી કૃષ્ણ.